જામનગર મહાનગરપાલિકાની ICDS શાખાના ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ વિરુદ્ધ 4-5 મહિલા કર્મચારીઓએ જાતીય સતામણીનો આરોપ લગાવી કમિશનરને લેખિત ફરિયાદ કરી હોવાનું પ્રકાશમાં આવતા ખળભળાટ મચી ગયો છે. અધિકારી મહિલાઓને ટગર ટગર જોતા હોવાનો તથા કારણ વગર સ્પર્શ કરતા હોવાનો આરોપ લગાડવામાં આવ્યો છે. હવે આ મુદ્દે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. ડેપ્યુટી કમિશનર દેવેન્દ્રસિંહ ઝાલાએ સમગ્ર પ્રકરણ અંગે મીડિયાને પ્રતિક્રિયા આપી હતી. મહાનગરપાલિકામાં એક વિભાગ દ્વારા એક વ્યક્તિ દ્વારા હેરાનગતિ થતી હોવા બાબતની રજૂઆત મળેલી છે. એના અનુસંધાને એ જે તે શાખાના કચેરી અધિક્ષકને એટલે કે કચેરીના જે વડા છે એમને આ બાબતે ખરેખર શું હકીકત છે એ હકીકતલક્ષી અહેવાલ માટે અહીંયાથી અત્રેથી લખવામાં આવેલું છે. એમનો રિપોર્ટ આવે એમને અહેવાલ માટે નિવેદનો અથવા તો જે કોઈ પદ્ધતિ મુજબ સત્ય હકીકત બહાર લાવવાનો જે પ્રયત્ન કરવામાં આવે એના પછી કર્મચારી વિરુદ્ધ કયા પ્રકારના શિક્ષાત્મક પગલાં લેવા એ વિચારણામાં લેવામાં આવશે અને જે કોઈ બાબત છે એ જે હકીકતલક્ષી અહેવાલના આધારે એમાં આગળની કાર્યવાહી નિયમાનુસાર કરવામાં આવશે. મહિલા કર્મચારી દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. મહિલા કર્મચારીઓનું એક ગ્રુપ છે, 4-5 જેટલા મહિલા કર્મચારીઓનો, એમના દ્વારા કોઈ અન્ય એમના સહકર્મી દ્વારા ફરિયાદની સામે ફરિયાદ કરવામાં આવેલી છે કે હેરાનગતિ કરવામાં આવે છે આ બાબતની. જામનગરમાં વોર્ડ નંબર 2 તથા 4માં TP સ્કીમની અમલવારીને પગલે અસરગ્રસ્તો વિરોધ કરી રહ્યા છે. નવાગામ ઘેડ વિસ્તારના સ્થાનિકો સહિતના પ્રભાવિતો દ્વારા તંત્રને રજૂઆતો કરવામાં આવી છે. તંત્ર દ્વારા પ્રભાવિત કુલ 300થી પણ વધુ આસામીઓની સુનાવણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આજે 100 જેટલા આસામીઓએ કમિશનર DN મોદી, સિટી એન્જિનિયર ભાવેશભાઈ જાની સહિતના અધિકારીઓ સમક્ષ રજૂઆતો કરી હતી. આ તકે સ્થાનિક કોર્પોરેટર રચનાબેન નંદાણીયા સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. જામનગર તાલુકા પંચાયતની નવી ઇમારત રૂપિયા 3 કરોડના ખર્ચે સાકાર થઈ છે. આજે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે નવનિર્મિત ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આજે જામનગર તાલુકા પંચાયતની નવી કચેરીનું લોકાર્પણ જિલ્લાના પ્રભારી મંત્રી અને અમારા કેબિનેટના સિનિયર મંત્રી ભાઈ શ્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે અહીં કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને જિલ્લાના તાલુકા પંચાયતોના હોદ્દેદારો, ગામડાઓના સરપંચશ્રીઓ, સહકારી આગેવાનો વગેરે મોટા પ્રમાણમાં હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમ ભવ્યતાથી સંપન્ન થયો. અધ્યતન તાલુકા પંચાયતની કચેરી જામનગર તાલુકાને મળી છે, જ્યાં વારંવાર પાણી ભરાઈ જતા વરસાદી સિઝનમાં એને બદલે ઊંચાઈએ લઈ અને પાણી ન ભરાય એવી રીતે અતિ આધુનિક ટેકનોલોજી આધુનિક રીતે સંપૂર્ણ ક્વોલિટીનું ધ્યાન રાખી તમામ ફર્નિચરો સહિત વ્યવસ્થિત સુંદર મજાની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે. એ આ કચેરી જોઈને અમને પણ ખૂબ આનંદ થયો છે. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.